જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આપણે આગલા સત્સંગમાં જાણ્યું હતું કે શ્રીનાથજી બાવાની ઈચ્છા સાતેય સ્વરૂપોની સાથે બિરાજી અને અન્નકૂટ આરોગવાની છે. અને વૈષ્ણવો, ગોપાલપુરમાં છે અલગ અલગ શ્રી ગુસાઈજીના બાળકો માટે ઘર છે બંધાઈ રહ્યા હતા. તો ગોપાલપુરમાં ઘરોનું બાંધકામ ઝડપથી પૂર્ણતાની આરે આવી રહ્યું હતું અને અન્નકૂટની સામગ્રી સિદ્ધ કરવા માટે ગુજરાતથી અધિક સંખ્યામાં સાચોરા બ્રાહ્મણ સેવકોને તેડાવવા માટેના સંદેશાઓ છે એ મોકલાઈ ગયા અને નિકટવર્તી અને અંતરંગ વૈષ્ણવોને સાત સ્વરૂપના શ્રીનાથજી સાથે બિરાજીને અન્નકૂટ આરોગાવાના અલભ્ય દર્શનને માણવા માટે આમંત્રણો રવાના કરવામાં આવ્યા. હવે વૈષ્ણવો, આ તો લગ્ન પ્રસંગ કરતાંય અધિક અને અનેરો ઉત્સાહ છે એ સર્વત્ર છે ફેલાઈ રહ્યો હતો. વ્રજવાસીઓ બધાય ઘેલા થઈ રહ્યા હતા. શ્રી દેવ દમનનો ઠાઠ નિહાળીને એમની છાતી વૈષ્ણવો ગજ ફૂલવા લાગી હતી. અને તળેટીના સઘળા ગામોમાં બસ એક જ વાત છે સર્વના મુખે નવા રૂપે છે વહી રહી હતી કે દેવ દમનની સાથે સાતેય સ્વરૂપો છે એ અન્નકૂટ આરોગશે. ભાઈ, દેવોને દુર્લભ એવા દર્શન આપણા ભાગ્યમાં શ્રી ગુસાઈજી મહારાજની કૃપાથી લખાયેલા છે. એટલામાં વૈષ્ણવો જન્માષ્ટમી આવી. શ્રી ગુસાઈજી પરમાનંદ દાસને સાથે લઈ અને ગોપાલપુરથી ગોકુળ પધાર્યા. જન્માષ્ટમીના દિવસે શ્રી ગુસાઈજીએ શ્રી નવનીત પ્રિયાજીને અભિયંગ કરાવ્યા. સમગ્ર પરિવાર સેવામાં ઉપસ્થિત હતો. પરમાનંદ દાસ કીર્તનની રમઝટ છે બોલાવી રહ્યા હતા. રાગ છે ધનાશ્રીમાં કે મિલી મંગલ ગાઓ માઈ મિલી મંગલ ગાઓ માઈ. તો સેવાક્રમ છે વૈષ્ણવો આગળ વધ્યો. શ્રી ગુસાઈજીએ શ્રી નવનીત પ્રિયાજીને શૃંગાર કરી અને તિલક કર્યું. ત્યારે પરમાનંદ દાસે ગાયું કે આજ બધાઈ હો દિન નિકો, આજ બધાઈ કો દિન નિકો. ગ્વાલ દેત હેરી, ઘર ગ્વાલ દેત હેરી. તો સર્વત્ર આનંદ ઉલ્લાસ ફેલાયેલો હતો. જન્માષ્ટમીનો ઉત્સવ અને એમાંય શ્રી ગોકુલ ગામ. પછી તો પૂછવું જ શું. ઉપરાંત પૂર્ણ પુરુષોત્તમ શ્રી ગુસાઈજી પોતે જ્યાં ઉત્સવ ઉજવી રહ્યા હોય અને સેવા છે એમાં પરાયણ સમસ્ત પરિવાર એ નોખી સેવામાં બધાય પ્રવૃત્ત હોય, ત્યાં આનંદની શું કમી હોય વૈષ્ણવો. તો મધુર સંગીત છે એ રેલાઈ રહ્યું હતું. સુવાસિત દ્રવ્યોની સુગંધ છે એ બધાય પ્રસરી રહી હતી અને દર્શનાર્થીઓની ભીડ છે એ બેકાબુ બનતી જતી હતી. શ્રી યમુનાજી હિલોળે ચડ્યા. ઝરમર વરસાદની સરવાણીઓ છે એ અમી છાટણા વડે સૌને બહારથી જ ભીંજવી રહી હતી. તો પરમાનંદ દાસના કીર્તનો છે એ સૌને અંતઃસ્થળ સુધી છે ભીંજવી રહ્યા હતા. શ્રી ગુસાઈજીએ અર્ધરાત્રિના સમયે જન્મના દર્શન કરાવ્યા. શ્રી નવનીત પ્રિયજીને પલ્લામાં પધરાવીને ઝુલાવ્યા. શ્રી નંદરાયજી, શ્રી યશોદાજી વગેરે ભગવત સ્વરૂપોના ભેખ છે એ ધરવામાં આવ્યા, એટલે કે વેશ ધારણ કરવામાં આવ્યા. ગીત સંગીતની સાથે નર્તન પણ છે ભળ્યું. જશોદા રાની સોવન ફૂલે ફૂલી આવું કીર્તન છે ગવાયું અને આનંદ એની ચરમ સીમાએ વૈષ્ણવો પહોંચી રહ્યો હતો. શ્રી ગુસાઈજી અને સાતેય લાલજીઓ બહાર ચોકમાં પધાર્યા. હલ્દી મિશ્રિત દધીનો કાદવ છે ઉછળવા લાગ્યો અને વૈષ્ણવો અને વ્રજવાસીઓ આનંદ વિભોર બની અને નાચવા લાગ્યા. એકબીજાના હાથની સાંકળ કરી અને વર્તુળ રચ્યું અને વલ્લભકુલને વચ્ચે રાખી નંદ ઘેરા નંદ ભયો ની ધૂન છે ગંજાવી દીધી. દહીંની ચિકાસના કારણે નર્તનકારો પોતાની તાલ ગુમાવીને લપસવા લાગ્યા. નીચે લપસી પડનારા પોતાની સાથે બીજાને પણ ખેંચીને પાડવા લાગ્યા.
દધીના છાંટડા તો ચાલુ જ હતા. નભમાં આછા આછા ગડગડાટ સાથે પાયોધરો છે એ ઝબુડી અને પોતાની બીજો હળવો કરી રહ્યા હતા, બોજો બધો. તો લાગ જોઈ અને શ્રી ગુસાઈજીએ દધીનો એક મોટો લોંદો એ પરમાનંદ દાસના મુખ ઉપર ફેંક્યો. પરમાનંદ દાસ આંખ પરથી દહીં હટાવવા માટે સહેજ પાછા ફર્યા. ત્યાં જ શ્રી ગુસાઈજીએ એમનો હાથ ઝાલીને ખેંચ્યો અને બધાની વચ્ચે એમને લઈ લીધા. બધા બાળકો તથા શ્રી ગુસાઈજીએ ભેગા મળી અને પરમાનંદ દાસે અંદર બીજું નાનું એવું વર્તુળ રચ્યું અને દધી કાદવમાં બધા નાચવા લાગ્યા. પરમાનંદ દાસનું ચિત્ત આનંદમાં વિક્ષિપ્ત થઈ ગયું અને નાચતા નાચતા એમણે સારંગ રાગ છે એ છેડ્યો. રાગનો ક્રમ તેઓ ભૂલી ગયા અને મધ્ય રાત્રિએ સારંગ રાગ એમને આલાપ્યો. આજ નંદરાય કે આનંદ ભયો. તો પ્રેમથી પાગલ અવસ્થામાં વિવેકની મર્યાદા વૈષ્ણવો બાજુએ મુકાઈ ગઈ. પરમાનંદ દાસે આવેશમાં આવી જઈ અને શ્રી ગુસાઈજીને ઉચકી લીધા. અંગથી અંગ ભીડાયા વૈષ્ણવો અને આકાશની વીજળી પ્રવાહ પરમાનંદના દેહમાં વૈષ્ણવો સંચારિત થઈ. રોમ રોમ થઈ ખડા થઈ ગયા. સમસ્ત બ્રહ્મને બાથમાં લઈ અને પરમાનંદ દાસે ભીડી દીધા અને તેઓ નાચવા લાગ્યા. સૌ બાળકો તરત સાવચેત થઈ ગયા છે અને પિતૃચરણ અને પરમાનંદ દાસને લપસતા અટકાવવા અને એમને વીંટળાઈને તેઓ રહ્યા. તો પારદર્શક પડદા ઓથેથી આ દ્રશ્ય નિહાળી રહેલા વહુજી બેટીજીઓ છે એ પણ રસાવિંદ થઈ ઉઠ્યા. આભમાં દામીની દમકી, ઝીણા ઝીણા ગડગડાટનો એક મોટો સમૂહ બન્યો અને જોરદાર કડાકો ગરજ્યો. રસો દીપક ઋતુએ કસીને પરમાનંદ દાસ પર છે બાણ છોડ્યા. મોરના ઓચિંતાના જ મધ્યરાત્રિએ વૈષ્ણવો ગેકી ઉઠ્યા. શ્રી યમુનાજીના જળ ઘાટની ઉપર ધસી આવ્યા. અવર્ણનીય આનંદની અનુભૂતિમાં મહાકવિ શબ્દોને પણ ભૂલી ગયા અને રાગને વિસરી ગયા. અનુરાગમાં તેઓ લપેટાઈ ગયા અને અનુરાગને લપેટી રહ્યા. થોડીક ક્ષણોમાં પરમાનંદ દાસે દેહનું સંધાન છે ગુમાવ્યું. એમને પડતા જોઈ અને બાળકોએ પિતૃચરણને ઝીલી લીધા અને પરમાનંદ દાસને ટેકો આપ્યો. મંદ ગતિએ પરમાનંદ દાસ લપસની ભૂમિ પર પટકાયા અને મૂર્છિત થઈ ગયા. સૌ વ્રજવાસીઓને એવું લાગ્યું કે આ અવસ્થાના કારણે પરમાનંદ દાસ શ્રમિત થઈ અને મૂર્છિત થઈ ગયા છે. દધી કાદવમાં રગદોડાયેલા પરમાનંદ દાસ શ્રી વલ્લભનંદનના ચરણોમાં નિશ્ચેતન થઈને પડ્યા હતા. એટલે શ્રી ગુસાઈજીના ચરણ કમલમાં વૈષ્ણવ શ્રી ગુસાઈજી સાવધ થઈ ગયા. તરત જ જલ મંગાવી અને ખોબામાં લીધું અને વેદ મંત્ર ભણી પરમાનંદ દાસ પર છાંટ્યું. પછી પરમાનંદ દાસે નેત્રો ઉઘાડ્યા એટલે શ્રી ગુસાઈજીએ પોતાના શ્રી હસ્તથી એમને ટેકો આપી અને પરમાનંદ દાસને ઊભા કર્યા. ઉચ્છલિત થયેલો વિકળ પ્રેમ રસ હૃદયમાં વૈષ્ણવ સ્થિર થયો. પરમાનંદ દાસને હવે તો સર્વ લીલાઓનો અનુભવ થયો અને બિલાવલ રાગમાં એમણે એક પદ ગાયું. હાલરો હુલાવત માતા બલી બલી જાય ઘોષ સુખ દાતા. અષ્ટમીની રાત્રિ આનંદ ઉલ્લાસમાં વૈષ્ણવો પૂર્ણ થઈ. જન્માષ્ટમીને બીજે દિવસે વહેલી સવારે પરમાનંદ દાસને સાથે લઈ અને શ્રી ગુસાઈજી ગોકુલથી પાછા ગોપાલપુર પધાર્યા. શ્રી ગોવર્ધનધરના શૃંગાર કરી બહાર પધાર્યા અને દધી કાદવ છે કર્યો. પરમાનંદ દાસ ફરી પાછા અલૌકિક લીલા રસમાં મગ્ન થઈ ગયા. પરંતુ આ વખતે રસ ઉચ્છલિત ન થયો. સંપૂર્ણ સમાન અવસ્થામાં રહીને તેઓ નાચવા લાગ્યા અને કુંભનદાસનો જેમ શ્રી હરિનો કિશોર લીલામાં નિરોધ થયો હતો તેમ પરમાનંદ દાસનો બાળ લીલામાં વૈષ્ણવ નિરોધ થયો હતો. રાની જીવ તિહારો ઘર સબ બસો સુબસ બસો. રાની જુ તિહારો ઘર સુબસ બસો જેવો આશીષનું પદ છે એ કાઢના રાગમાં ગાય અને પરમાનંદ દાસ ઝપટભેર શ્રી ગિરિરાજ પરથી નીચે ઉતરી ગયા. નીચે ઉતરી શ્રી ગોવર્ધનનાથજીની ધજાને તેમણે દંડવત કર્યા
અને સુરભીકુંડ ઉપર પોતાની કુટીમાં આવી અને તેઓ લેટી ગયા. માર્ગમાં જે કોઈ સામે મળ્યા એમાંથી કોઈ પણ સાથે એમને નજર તો ન મેળવી કે ન તો કંઈ તેઓ બોલ્યા. એમનું ભૂતલ પર આવવું આજે સાર્થક થઈ ગયું હતું. હવે આનાથી વિશેષ બીજું કંઈ ફળ બાકી હોય પામવાનું. એટલે નંદ મહોત્સવના રસમાં તેઓ મગ્ન થઈ આંખો મીચીને સૂતા રહ્યા. આ તરફ શ્રી ગુસાઈજીએ શ્રીનાથજીની રાજભોગ આરતી કરી અને અનોસર કરાવ્યા. બહાર કીર્તનમાં પરમાનંદદાસનો અવાજ ન સાંભળતા શ્રી ગુસાઈજીએ સેવકો પાસે પૃચ્છા કરી. ત્યારે એ જ સમયે નીચેથી ઉપર દર્શનાર્થે આવેલા એક વૈષ્ણવોએ એવું કીધું કે મહારાજ પરમાનંદદાસ હમણાં જ મને સુરભીકુંડના માર્ગે મળ્યા. મારી સાથે બીજા પણ વૈષ્ણવો હતા. અમે સૌ એમને ભગવત સ્મરણ કર્યા, પરંતુ તેઓએ ન તો કંઈ ઉત્તરવાળ્યો કે ન અમારી સામે જોયું. કંઈક વિકળ અવસ્થામાં હોય એવું લાગ્યું. આટલી વાત સાંભળતા તો શ્રી ગુસાઈજી પટ કરતા ઊભા થઈ ગયા અને ત્વરિત ગતિએ નીચે ઉતરવા લાગ્યા. 4-6 અતરંગ સેવકો આપશ્રી પાછળ છે એ ધાયા. રામદાસજીએ નજીક આવી અને ચડેલ શ્વાસે આશંકાયુક્ત સ્વરે એવું પૂછ્યું કે જે કૃપાનાથ, કહા બાત ભઈ? सागर सिमट रहियो है, बेगी चलो, मार्ग में सुसमन को हटाओ और कछेऊ मती पूछ्यो. એટલે શ્રી ગુસાઈજીની ઝડપની ચાલે સૌને પાછળ રાખી દીધા. સાવધાન ખબરદારના પોકારો છે એ દ્વારો ઉપર છે એ થવા લઈ ગયા. માર્ગ છે એ મોકળો કરતા કરતા રામદાસજી આગળ આગળ દોડવા લઈ ગયા. લઠ લઈને બે અલમસ્ત વ્રજવાસીઓ કંઈ પણ સમજાવ્યા વગર આપશ્રીની પાછળ પાછળ એક નિષ્ઠ સેવકના ભાવથી અંગરક્ષકની જવાબદારી અદા કરતા દોડવા લઈ ગયા. પાછળ અતરંગ સેવકો એ પણ બધા ઝડપભેર છે ચાલવા લઈ ગયા. માર્ગમાં કુતૂહલવશ જે કોઈ પૂછા કરતું એને પેલા લઠધારીઓ એક જ જવાબ આપવા લઈ ગયા કે સાગર સિમટ રહ્યો હે. કોઈ સમજ્યું, કોઈ ના સમજ્યું, પરંતુ સૌએ શ્રી ગુસાઈજીનું અનુસરણ કર્યું એટલે એની પાછળ પાછળ જવા લઈ ગયા. જોત જોતામાં તો સૌ સુરભીકુંડે આવી પહોંચ્યા. વાત વાયુ વેગે ફેલાઈ. સૌ પોતપોતાના કામ પડતા મૂકી અને ઘર ખુલ્લા રાખીને જ સુરભીકુંડ તરફ છે દોડવા લાગ્યા. તો સૌને સિમટતા સાગરના દર્શન કરવાની તાલાવેલી ઉઠી. પોતે ક્યાંક મોડા પડી જશે તો એવી આશંકાએ સૌએ ગતિ વધારી. શ્રી ગુસાઈજી કુટીમાં પ્રવેશ્યા. પરમાનંદદાસના મસ્તક પર શ્રી હસ્ત ફેરવી અને શ્રી ગુસાઈજીએ પ્રેમપૂર્વક ગદગદિત થઈ અને પૂછ્યું, પરમાનંદદાસ, અમે તમારા મનની વાત જાણીએ છીએ. ગઈકાલે રાતે જ અમે સમજી ગયા હતા કે હવે તમારા દર્શન છે એ દુર્લભ થવાના. તરત પરમાનંદદાસ ઊભા થઈ ગયા. શ્રી ગુસાઈજીને દંડવત પ્રણામ કરીને બોલ્યા કે કૃપાનાથ, એવું ન બોલો. દર્શન તો મને આપના દુર્લભ થવાના છે. આપ તો પરમ કૃપાળુ છો કે આટલો શ્રમ લઈને અહીંયા સુધી મને દર્શન આપવા પધાર્યા. મારો જન્મારો સાર્થક થઈ ગયો. સાંભળો મારા મનની વાત. પ્રીતિ તો નંદ નંદન સો કીજે. આમ કહીને સારંગ રાગમાં એક ખૂબ સુંદર છે પ્રાર્થનાનું પદ છે એમણે ગાયું. પદ સાંભળીને શ્રી ગુસાઈજી ઘણા બધા પ્રસન્ન થયા. એ સમયે એક વૈષ્ણવે શીખ માંગી અને કંઈક ઉપદેશ આપવા વિનંતી કરી. એટલે પરમાનંદદાસજી રાજી થઈને કહે છે કે સુનો બેટા, મન લગાવીને સાંભળો. ઠાકોરજીને પ્રસન્ન કરવાનો એક સુગમ ઉપાય છે. ધ્યાનથીને સાંભળશો તો ફલ સિદ્ધિ થશે. આમ કહી અને પરમાનંદદાસે ભેરુ રાગમાં એક પદ ગાયું. પ્રાત સમયે ઉઠી કરીએ શ્રી લક્ષ્મણ સુતગાન. આહા, શ્રી વલ્લભના ગુણગાન ગાઓ. પ્રગટ ભય શ્રી વલ્લભ પ્રભુ દેત ભક્તિ દાન. જય હો. તો આ પદ સાંભળી અને સૌ ભાવ વિભોર થઈ ગયા અને ઘડીઓ ગણાઈ રહી હતી. સૌ અવાચક હતા. શ્રી ગુસાઈજીએ સ્નેહસભર હસ્ત પરમાનંદની છાતી પર જ્યાં પ્રસરાયું અને પૂછ્યું, પરમાનંદદાસ, અત્યારે તમારું મન ક્યાં છે? તમે કેવા પ્રકારના દર્શન કરી રહ્યા છો? તો પરમાનંદદાસે નીચેલી આંખોએ જ સારંગ રાગમાં યુગલ સ્વરૂપની એ લીલા વર્ણવી કે જેમના એ દર્શન કરી રહ્યા હતા. રાધે બેઠી તિલક સંવારતી, મૃગનયની
સુકુમાર મૃગનયની કુસુકુમાર ધરી નંદ સુવન કો રૂપ વિચારતી. તો આવું સુંદર પદ છે વૈષ્ણવો, પ્રભુની લીલાનું યુગલ સ્વરૂપ છે બિરાજમાન. અને પદ વૈષ્ણવો આ પૂરું કરી અને પરમાનંદ દાસે શ્વાસ વૈષ્ણવો છોડી દીધો અને શ્રી ગોવર્ધન ધરણની નિત્ય લીલામાં પ્રાપ્ત થઈ ગયા. શ્રી ગુસાઈજી ગોપાલપુર પધાર્યા, સ્નાન કરી ઉત્થાપન કરાવ્યા, પછી શયન પર્યંતની સેવાથી પહોંચી અને અનોસર કરાવી આપ નીચે પધારી બેઠકમાં બિરાજ્યા. સૌ વૈષ્ણવો પરમાનંદ દાસના દેહનો અગ્નિ સંસ્કાર કરીને પાછા ફર્યા. સૌના મુખે એક જ વૈષ્ણવો ચર્ચા હતી. સૌ પરમાનંદ દાસની સરાહના કરી રહ્યા હતા. શ્રી ગુસાઈજીએ કહ્યું કે પુષ્ટિ માર્ગના એક સાગર તો પહેલા જ ભૂતલ ત્યાગ કરી ગયા છે અને બીજા સાગર આજે સુરદાસ અને પરમાનંદ દાસના હૃદય સાગરમાં ભગવદ લીલા રૂપી અગાધ રસરત્નો છે એ ભર્યા, એમાં ભર્યા જ પડ્યા રહેતા હતા. તો વિક્રમ સંવત 1640ની આ વાત છે વૈષ્ણવો, કે જ્યારે પરમાનંદ દાસ 90 વર્ષના હતા અને શ્રી ગુસાઈજી છે એ 68 વર્ષના હતા. તો આપણે વાત કરી રહ્યા હતા કે સાતેય સ્વરૂપોની સાથે શ્રીનાથજી છે એ અન્નકૂટ આરોગવાના છે. એ હવે પછીના વિડીયો દ્વારા વૈષ્ણવો આપને સત્સંગમાં જણાવશું. આજના સત્સંગમાં તમને આનંદ આવ્યો હોય, સત્સંગ ગમ્યો હોય, કોઈ સારી માહિતી પ્રાપ્ત થઈ હોય તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવોને આ સત્સંગનો લાભ મળે. અને વૈષ્ણવો તમારે અવિરતપણે સત્સંગો સાંભળવા હોય તો અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરજો, જેથી તમે રોજે રોજ સત્સંગ સાંભળી શકશો. સાથે સાથે લાઈવ થઈ 9:30 વાગ્યે રાત્રે આપણે ભગવદ વાર્તા કરીએ છીએ એનો પણ તમને લાભ મળશે. અને બપોરના 2 વાગ્યે લાઈવ થઈને પણ સત્સંગ કરીએ છીએ તો એ પણ તમને સત્સંગ સાંભળવા મળશે. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધન નાથ કી